ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હું છું નીરજ ભરવાડ. આજના વિડીયોમાં આપણે એક કન્સેપ્ટ સમજવાનો છે. નોર્મલી દર શુક્રવારે આપણે શોર્ટ ટ્રિક શીખતા હોઈએ છીએ. આજે આપણે એક કન્સેપ્ટ સમજવાનો છે, અને આજે જે કન્સેપ્ટ સમજવાનો છે એ છે ભાગાકારના નિયમો. એટલે કે કોઈ એક સંખ્યાને બીજી સંખ્યા વડે નિશેષ ભાગી શકાય કે ના ભાગી શકાય. જો આ વસ્તુ આપણે નક્કી કરી શકીએ તો મેથ્સના ઘણા બધા ક્વેશ્ચન્સને ઝડપથી સોલ્વ કરવામાં મદદરૂપ રહે છે. તો મિત્રો, ભાગાકારના નિયમો એટલે આપણે જેને નોર્મલી સ્કૂલના ટાઈમ વખતે ચાવીઓ કહેતા, એટલે કે 2 ની ચાવી, 3 ની ચાવી, 4 ની ચાવી, તો એ બધી ચાવીઓ આજે આપણે સમજવાની છે. તો મિત્રો, ચલો શરૂ કરીએ. સૌથી પહેલાં સમજીએ 1નો ભાગાકારનો નિયમ. કોઈ પણ સંખ્યાને 1 વડે નિશેષ ભગાય કે ના ભગાય, આ કઈ રીતે નક્કી કરી શકાય? તો કે ગણિતની કોઈ પણ સંખ્યાને 1 વડે નિશેષ ભાગી જ શકાય. અને મજાની વસ્તુ એ છે મિત્રો, કે તમે કોઈ પણ સંખ્યાને 1 વડે ભાગો તો શેષ તો 0 વધે જ, પણ જવાબ જે તે અંક પોતે જ આવે. એટલે કે 234 ભાગ્યા 1 કરો તો જવાબ 234 જ આવે. 894 ભાગ્યા 1 કરો તો જવાબ 894 જ આવે. 8,97,97,734 1થી ભાગો તો જવાબ એનો એ જ આવે જે હું હમણાં બોલ્યો. બરાબર? તો કોઈ પણ સંખ્યાને 1 વડે ભાગતા શેષ 0 વધે એટલે એને નિશેષ ભાગી શકાય એવું કહેવાય, અને જવાબ એનો એ અંક પોતે જ આવે. એટલે 1ને ભાગાકારનો તટસ્થ અંક કહેવાય છે મિત્રો. અને સેમ આ રીતે કોઈ પણ સંખ્યાને 1થી ગુણાકાર કરીએ તો પણ જવાબ એનો એ અંક જ આવે, એટલે 1ને ગુણાકારનો પણ તટસ્થ અંક કહેવાય છે. ઇન શોર્ટ, આપણે એવું કહી શકીએ કે 1 એ ગુણાકાર અને ભાગાકારનો તટસ્થ અંક છે. આ જ રીતે 0 એ સરવાળો અને બાદબાકીનો તટસ્થ અંક છે. નેક્સ્ટ છે 2નો નિયમ. કોઈ પણ બેકી સંખ્યાને 2 વડે નિશેષ ભાગી શકાય, એટલે કે એનો એકમનો અંક 0, 2, 4, 6 કે 8 હોય તો એને આપણે 2 વડે નિશેષ ભાગી શકીએ. એક ઉદાહરણ સાથે સમજીએ એટલે વધારે ખ્યાલ આવશે. કે 234 તો આ બેકી સંખ્યા છે, આને 2 વડે નિશેષ ભાગી શકાય. અને 137 તો આ એકી સંખ્યા છે, આને 2 વડે નિશેષ ના ભાગી શકાય. નેક્સ્ટ છે 3નો નિયમ. કોઈ પણ સંખ્યાના બધા જ અંકોના સરવાળાને 3 વડે નિશેષ ભાગી શકાય તો તે સંપૂર્ણ સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય. હું શું કહેવા માગું છું, એક ઉદાહરણ સાથે સમજીએ. કે 3,615 આના બધા જ અંકોનો સરવાળો કરો, 3, 6, 9, 1, 10, 5, 15 અને ટોટલ થયો 15, એને 3 વડે નિશેષ ભાગી શકાય છે. તો કે હા, તો આખી સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય. બીજું ઉદાહરણ સમજો, 7,316. તો 7, 3, 10, 11, 6, 17 આનો ટોટલ થાય છે 17. 17 ને 3થી નિશેષ ના ભગાય તો આખી સંખ્યાને 3 વડે નિશેષ ના ભાગી શકાય. તો નેક્સ્ટ નિયમ સમજીએ, 4નો નિયમ. કોઈ પણ સંખ્યાના છેલ્લા 2 આંકડાને 4 વડે નિશેષ ભાગી શકાય તો તે સંપૂર્ણ સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય. એક ઉદાહરણ સાથે સમજીએ. ધારો કે 12ને આપણે 4 વડે નિશેષ ભાગી શકીએ, રાઈટ? હા. હવે આના આગળ તમને જે ઠીક લાગે એ સંખ્યા લખો અને જેટલા ઠીક લાગે એટલા અંકો લખો. તમે આ સંખ્યાને 4 વડે નિશેષ ભાગી જ શકો. આપણને ખાલી છેલ્લા 2 આંકડાથી મતલબ હોવો જોઈએ. છેલ્લા 2 આંકડાને જો 4થી ભગાય તો આખી સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય. એક બીજું ઉદાહરણ સમજીએ, 8,934. તો આના છેલ્લા 2 આંકડાથી 34ને 4થી ના ભગાય, કેમ કે 4, 8, 32 અને 4, 9, 36, 34ને 4થી ના ભગાય તો આખી સંખ્યાને 4 વડે નિશેષ ના ભાગી શકાય. નેક્સ્ટ નિયમ સમજીએ, એ છે 5નો નિયમ. જે સંખ્યાનો એકમનો અંક એટલે કે છેલ્લો અંક 0 અથવા તો 5 હોય તો આ સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય, અધરવાઇઝ ના ભાગી શકાય. મને આમાં કંઈ ઉદાહરણ આપવાની બી જરૂરિયાત નહીં લાગતી, રાઈટ? ધારો કે હું એમ કહું 537, તો આને 5થી ના ભગાય. ઓના ભગાય, ઓના ભગાય, ઓના ના ભગાય, આના ના ભગાય, ના ભગાય, ભગાય, ઓકે હે? સરસ. નેક્સ્ટ નિયમ સમજીએ, એ છે 6નો નિયમ. 6 એટલે એને આપણે 2×3 આ રીતે લખી શકીએ. તો આનો અર્થ એ થયો કે જે સંખ્યાને 2 અને 3 આમ બંને અંકો વડે નિશેષ ભાગી શકાય એ સંપૂર્ણ સંખ્યાને 6 વડે નિશેષ ભાગી શકાય.
એટલે કે બેનો નિયમ એ લાગવો જોઈએ અને ત્રણનો નિયમ એ લાગવો જોઈએ. જે સંખ્યાને બેનો ત્રણનો બે નિયમ લાગે એ આખી સંખ્યાને છ વડે નિશેષ ભાગી શકાય. 3627 આને છ વડે નિશેષ ભગાય કે ના ભગાય? સાહેબ, 3 × 9 = 11 18 × 6 = 18 તો મને સદી ભગાય. બે ના જીગા, તું જોતો કરો, 3 થી ભગાય છે પણ 2 થી ભગાય? 2 માંથી હેલો નિયમ કયો મિત્રો? 2 માંથી સહેલો નિયમ કયો? તો કે 2નો નિયમ સહેલો પડે ને, કે સંખ્યા 2કી છે કે નહીં. તો અહીંયા 1કી સંખ્યા છે તો આપણે આને 2થી જ નહીં ભાગી શકીએ, તો પછી 3થી હું કામ ચેક કરવાનું? ઓકે છે જીગા? હા, તો આને આપણે 6 વડે નિશેષ નહીં ભાગી શકીએ. ટૂંકમાં 2કી સંખ્યા હોય તો જ આપણે ચેક કરવાનું કે 6થી ભગાય કે નહીં. અને આના સાથે તમે જીગલા તું એક નિયમ સમજી લો કે કોઈ પણ 1કી સંખ્યાને ક્યારેય કોઈ પણ 2કી સંખ્યા વડે નિશેષ ભાગી શકાય નહીં. તો 6નો નિયમ સમજતા પહેલાં એક વસ્તુ બીજી સમજી લો કે કોઈ પણ 1કી સંખ્યા હોય એના ભાગ્યા કોઈ પણ 2કી સંખ્યા આવે તો આપણે એને 6 વડે નિશેષ નહીં ભાગી શકીએ. રાઈટ? 4656 આને 6 વડે ભગાય કે નહીં? તો કે ભાગી શકાય, કેમ કે 2કી સંખ્યા છે તો 2થી ભગાય. અને આનો ટોટલ શું થાય? 4 × 6 = 10 × 5 = 15 × 6 = 21. તો ટોટલ 21 છે, તો આને 3 વડે પણ ભાગી શકાય. તો 2થી ભગાય તો કે હા, 3થી ભગાય તો કે હા, તો 6થી ભગાય કે હા. તો નેક્સ્ટ સમજીએ 7નો નિયમ. કોઈ પણ સંખ્યાને 7 વડે નિશેષ ભાગી શકાય કે નહીં આ કઈ રીતે નક્કી થશે? તો ધ્યાનથી સમજો મિત્રો, થોડો સ્માર્ટ નિયમ છે, અઘરો નથી પણ સ્માર્ટ છે. નિયમ એવો છે કે કોઈ પણ સંખ્યાને 7 વડે નિશેષ ભગાય કે નહીં આ નક્કી કરવા માટે એના છેલ્લો અંક એટલે કે એકમના અંકને ડબલ કરી બાકી બધા અંકમાંથી બાદ કરો. હવે જે જવાબ આવે છે એને જો 7 વડે નિશેષ ભાગી શકાય તો સંપૂર્ણ સંખ્યાને 7 વડે નિશેષ ભાગી શકાય. એ સાહેબ, હું હતું મને કઈ ખબર ના પડી. યાર યાર જીગા, મને ખબર હતી, નહીં ખબર પડે, પણ હવે હું તને એક એક્ઝામ્પલ સાથે સમજાવું. તો મિત્રો, ઉદાહરણ સાથે સમજીએ એટલે વધારે સારી રીતે ખ્યાલ આવશે કે 392 આને 7 વડે ભગાય કે નહીં. તો શું કરીશું? આનો એકમનો અંક છે 2, 2ને ડબલ કરો એટલે કે 4. હવે આ 4ને 39માંથી બાદ કરો, 39માંથી 4 જાય તો 35. 35ને 7 વડે ભાગી શકાય? હા, 7 × 5 = 35. એટલે આ આખી સંખ્યાને 7 વડે નિશેષ ભાગી શકાશે. એક બીજું ઉદાહરણ સમજીએ, 1631. આમાં એકમનો અંક છે 1, એનું ડબલ કરો તો 2. 163માંથી હવે 2 બાદ કરો તો જવાબ આવશે 161. તો હવે પાછું આ 161 સમજતા થોડી તકલીફ પડે, તો આપણે વળી પાછું એને 7નો નિયમ બીજી વખત લગાવીશું કે 161માં 1ના ડબલ છે 2, એ 2ને 16માંથી બાદ કરો તો જવાબ આવે 14. હવે આ 14ને 7 વડે ભાગી શકાય તો આ સંપૂર્ણ સંખ્યા 1631ને 7 વડે નિશેષ ભાગી શકાય. જીગા, ખબર પડી ને મય છોડી? બે સાહેબ, ખબર પડી જ જાય ને બાપુ, તમે સમજાવો, ખબર ના પડે તો પૈસા એને આપવાના. હા મિત્રો, તમને બી ખબર પડી ને 7નો નિયમ કઈ રીતે લાગે છે. ચલો આગળ વધીએ. નેક્સ્ટ છે 8નો નિયમ. મિત્રો, 8નો નિયમ એવો છે કે જે સંખ્યાના છેલ્લા 3 અંકોને તમે 8 વડે નિશેષ ભાગી શકો તે સંપૂર્ણ સંખ્યાને 8 વડે નિશેષ ભાગી શકાય. એટલે કે 9512, તો આના છેલ્લા 3 આંકડા છે 512. તો 512ને 8 વડે નિશેષ ભાગી શકાય? તો કે હા. તો આ સંપૂર્ણ સંખ્યાને 8 વડે નિશેષ ભાગી શકાશે. એક બીજું એક્ઝામ્પલ સમજીએ, 6170. તો આના છેલ્લા 3 આંકડા છે 170. તો ભાગાકાર કરીએ તો 170ને 8 વડે નિશેષ ના ભાગી શકાય, તો આખી સંખ્યાને 8 વડે નિશેષ નહીં ભાગી શકાય. તો આગળ વધીએ અને નેક્સ્ટ નિયમ સમજીએ, એ છે 9નો નિયમ. કોઈ પણ સંખ્યાના બધા અંકોના સરવાળાને જો 9 વડે નિશેષ ભાગી શકાય તો તે સંપૂર્ણ સંખ્યાને 9 વડે નિશેષ ભાગી શકાય. મિત્રો, અહીં બધા અંકોનો સરવાળો એટલે આપણે ડિજિટ સમ કહી શકીએ. અને ડિજિટ સમ કોને કહેવાય આને રિગાર્ડિંગ આપણે એક વિડીયો ઓલરેડી 2-3 અઠવાડિયા પહેલાં અપલોડ કરી ચૂક્યા છે. જો તમે વિડીયો ના જોયો હોય તો તમે ઉપર આઈ બટન પર ક્લિક કરીને ડિજિટ સમનો વિડીયો જોઈ શકો છો. ટૂંકમાં અંક સરવાળાને જો 9 વડે નિશેષ ભાગી શકાય તો એ સંપૂર્ણ સંખ્યાને 9 વડે નિશેષ ભાગી શકાય.
એક ઉદાહરણ સાથે સમજીએ એટલે વધારે સારી રીતે ખ્યાલ આવશે. 3627 તો આના બધા જ અંકોનો સરવાળો કરો. 3 ને 6 ને 2 11 ને 7 18 તો આનો સરવાળો છે 18. એને 9 વડે નિશેષ ભાગી શકાય? તો કે હા. તો આખી સંખ્યાને 9 વડે નિશેષ ભાગી શકાશે. 1723 તો આના બધા અંકોનો સરવાળો શું થશે? 1 ને 7 8 ને 2 10 ને 3 13 ટોટલ થયું 13. તો 13 ને 9 વડે નિશેષ ના ભાગી શકાય. તો આ સંપૂર્ણ સંખ્યાને 9 વડે નિશેષ નહીં ભાગી શકાય. તો મિત્રો નેક્સ્ટ છે 10નો નિયમ. સાહેબ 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 હું સમજાવ આપણને આવડે. જે સંખ્યા છે એટલે જીરી હોય ને એનો 10 થી ભગાય, બાકી ના ભગાય. વાલો બાકી હોશિયાર હો જીગો, બાકી હોશિયાર. મિત્રો તમને બી ખબર પડી ગઈ હશે કે નિયમ એવો છે કે જો છેલ્લે 0 હોય તો એને 10 વડે નિશેષ ભગાય, બાકી ના ભગાય. સો નેક્સ્ટ નિયમ છે 11નો નિયમ. જે સંખ્યાના એકી સ્થાનના અંકો અને બેકી સ્થાનના અંકોના સરવાળાના તફાવત 0 કે 11ના ગુણાકારમાં આવે તેને 11 વડે નિશેષ ભાગી શકાય. તો મિત્રો ચલો ઉદાહરણ સાથે સમજીએ તો વધારે સારી રીતે ખ્યાલ આવશે કે 327634. હવે અહીંયા આપણે શું કરવાનું, એનો ઓરિજિનલ નિયમ જે આપણે થિયોરીથી સમજ્યા એને સાઈડમાં મૂકો. આપણી રીતે સમજો તો 1 છોડીને 1 આંકડો, તો આ 1 પછી 3 છોડી અને 6, 7 છોડી અને 2, તો આ 2 6 અને 4 એનું ટોટલ કરો. 2 વત્તા 6 વત્તા 4 તો આનું ટોટલ થાય છે 2 6 અને 2 8 ને 4 12. હવે એ સિવાય જે વધેલા આંકડાઓ છે એટલે કે 3 7 અને 3 આનું ટોટલ કરો, તો 3 ને 7 10 ને 3 13 તો આનું ટોટલ થાય છે 13. હવે આ 13 અને આ 12 બંનેનો જે ડિફરન્સ છે એ તમે જુઓ, ડિફરન્સ આવે છે 1. નિયમ એવું કહે છે આ ડિફરન્સ 0 અથવા તો 11ના ગુણાકારમાં એટલે કે 11 22 33 આ પ્રકારનો આવવો જોઈએ. એક બીજું એક્ઝામ્પલ સમજીએ મિત્રો કે 375265 આને 11 વડે નિશેષ ભગાય કે નહીં. તો ટૂંકમાં સમજો તો 1 છોડીને 1 આંકડાઓની એક અલગ ટીમ બનાવો. 7 ને 2 9 ને 5 14 વધેલા આંકડાઓની એક અલગ ટીમ બનાવો, એ પણ 1 છોડીને 1 આંકડાઓ છે એટલે 3 ને 5 8 ને 6 14 તો આનો ટોટલ પણ 14 થાય છે. તો આ 14 અને 14 બંનેનો ડિફરન્સ છે 0 તો આ સંખ્યાને આપણે 11 વડે નિશેષ ભાગી શકીએ. તો મિત્રો આ તો ખાલી તમને સમજાય એના માટે મેં 6 આંકડાઓની સંખ્યા લીધી, બાકી આપણી એક્ઝામમાં તો 3 કે વધારેમાં વધારે 4 આંકડાઓની સંખ્યાઓના આંકડાઓ આવતા હોય કે જેને 11થી ભગાય કે નહીં એ ચેક કરવાનું હોય. એટલે કે આપણી એક્ઝામમાં આવે 253, આને 11થી ભગાય? તો કે 2 ને 3 5, 5 માં 5 જાય તો 0, તો આને 11 વડે ભાગી શકાય. 1375, 1 ને 7 8, 3 ને 5 8, 8 માં 8 જાય 0, તો આને આપણે 11થી નિશેષ ભાગી શકીએ. તો મિત્રો આ બધા જ ભાગાકારના નિયમોની PDF તમે નીચે ડિસ્ક્રિપ્શનમાંથી ડાઉનલોડ કરી શકો છો. અને હા મિત્રો, મારા દ્વારા તૈયાર કરાયેલું ગણિતનું પુસ્તક તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં જણાવેલ મોબાઈલ નંબર પર વોટ્સએપ કે મેસેજ કરીને તમારા ઘરે બેઠા મેળવી શકો છો. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો, અને જો હજી સુધી મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને દર શુક્રવારે એક નવો વિડીયો જોવો. તો મિત્રો મળીએ આપણે લોકો આવતા શુક્રવારે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી ગુડ બાય.